હવે આપણે પંચાયતમાં આવતા વ્યવસાય વેરા વિશે સમજીશું. અહીંયા ગામને લગતા તમામ વ્યવસાયની માહિતી ભરવાની રહેશે, જેની પરથી નમૂના નંબર 3 અને નમૂના નંબર 5 બનશે અને તેની વસૂલાતની માહિતી પણ ભરી શકો છો. વ્યવસાય વેરામાં લોગિન કરવા માટે લોગિન સ્ક્રીનમાં બાકીની વિગતો ભર્યા બાદ વ્યવસાય વેરો પસંદ કરી લોગિન કરવું. વ્યવસાય વેરામાં ગામમાં આવેલ તમામ વ્યવસાયોનું માગણું અને વસૂલાત નમૂના નંબર 3 અને નમૂના નંબર 5 મુજબ કરી શકશો. પહેલાં આપણે નમૂના નંબર 3 ભરીશું. સૌપ્રથમ અરજદારનું નામ લખો. ત્યારબાદ વ્યવસાયની વિગત અને સરનામું લખો. હવે તેનો રજિસ્ટ્રેશન નંબર લખી માંગણાની માહિતી ભરો. જરૂરી વિગતો ભર્યા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો અને જો રદ કરવું હોય તો રદ કરવા પર ક્લિક કરો. સંગ્રહ કરવાથી વ્યવસાયનું ચાલુ વર્ષનું માંગણું બનશે, જે વાર્ષિક ભરવાનું રહેશે. પહેલાં ભરેલી માહિતી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં રહેલ એડિટ અને ડિલીટ બટનથી જે તે રેકોર્ડ સુધારી અથવા તો ડિલીટ કરી શકાશે. નમૂના નંબર 3 ભર્યા બાદ નમૂના નંબર 5માં માહિતી ભરીશું. સૌપ્રથમ રજિસ્ટ્રેશન નંબર આપો, જેથી વ્યવસાયની જરૂરી માહિતી આવશે. માંગણાનો મહિનો અને વર્ષ પસંદ કરો. હવે કામે રહેનારની સંખ્યા અને વ્યક્તિ દીઠ વેરાનો દર ભરો. જરૂરી વિગતો ભર્યા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો અને જો રદ કરવું હોય તો રદ કરવું પર ક્લિક કરો. નમૂના નંબર 5માં દર મહિને માહિતી ભરવાની રહેશે. સંગ્રહ કરવાથી વ્યવસાયનું ચાલુ માસનું માંગણું બની જશે, જે મહિના મુજબ ભરવાનું આવશે. પહેલેથી ભરેલી માહિતી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં રહેલ એડિટ અને ડિલીટ બટનથી જે તે રેકોર્ડને સુધારી અથવા તો ડિલીટ કરી શકાશે, જે માત્ર ને માત્ર તલાટીશ્રીના લોગિનથી જ થશે. માસ્ટરમાં એન્ટ્રી કર્યા બાદ આપણે હવે નમૂના નંબર 3ની વસૂલાતની એન્ટ્રી જોઈશું. તેની માટે વ્યવહારમાં ચૂકવણી રસીદ પર ક્લિક કરો. સૌપ્રથમ વ્યવહારની તારીખ પસંદ કરો. ત્યારબાદ ઇસી ફોર્મ નંબર 3ની સામે આપેલ બટન પર ટિક કરો. હવે રજિસ્ટ્રેશન નંબર આપો, જેથી તેની બાકીની વિગત માંગણા સાથે આવી જશે. હવે ચાલુ ચૂકવેલ કે પાછલું ચૂકવેલમાં વસૂલાતની રકમ ભરો. ત્યારબાદ વ્યવહારનો પ્રકાર પસંદ કરી સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો અને જો રદ કરવું હોય તો રદ કરવું પર ક્લિક કરો. સંગ્રહ કરવાથી વ્યવસાયનું ચાલુ વર્ષનું માંગણું ભરાઈ જશે, જેની પ્રિન્ટ A4ના પેજમાં નીકળશે, જેમાં એક ગ્રાહક કોપી અને એક પંચાયત કોપી રહેશે. હવે આપણે ફોર્મ નંબર 5ની વસૂલાત જોઈશું. તેની માટે વ્યવહારમાં ચૂકવણી રસીદ પર ક્લિક કરો. ત્યારબાદ ફોર્મ નંબર 5ની સામે આપેલા બટન પર ટિક કરો. હવે રજિસ્ટ્રેશન નંબર આપી જે મહિનાનું માંગણું ભરવું હોય તે મહિનો અને વર્ષ પસંદ કરો, જેથી તેની બાકી વિગતો આવી જશે. હવે ચાલુ ચૂકવેલ કે પાછલું ચૂકવેલમાં વસૂલાતની રકમ ભરો. સંગ્રહ કરવાથી વ્યવસાયનું ચાલુ વર્ષનું માંગણું ભરાઈ જશે, જેની પ્રિન્ટ A4ના પેજમાં નીકળશે, જેની એક પંચાયત કોપી અને એક ગ્રાહક કોપી રહેશે. માસ્ટર અને વ્યવહારની માહિતી ભર્યા બાદ હવે તેને લાગુ પડતા રિપોર્ટ્સ જોઈશું. તેની માટે રજિસ્ટરમાં માંગણા રજિસ્ટર, વસૂલાત રજિસ્ટર, બાકી રજિસ્ટર, તારીખ, રોકડ કે ચેક સમરી અને યાદી જેવા રિપોર્ટ જોઈ શકશો. સૌપ્રથમ માંગણા રજિસ્ટર પર ક્લિક કરો. તેમાં મહિનો પસંદ કરી પ્રક્રિયા પર ક્લિક કરવાથી તમને તે મહિનાનું ફોર્મ 3 અને ફોર્મ 5નો માંગણા રિપોર્ટ આપશે. ઉપર આપેલા પ્રિન્ટ બટન પર ક્લિક કરવાથી A4 સાઇઝના પેપરમાં પ્રિન્ટ નીકળશે. ત્યારબાદ વસૂલાત રજિસ્ટર પર ક્લિક કરો. તેમાં મહિનો પસંદ કરી પ્રક્રિયા પર ક્લિક કરવાથી તે મહિનાના ફોર્મ નંબર 3 અને ફોર્મ નંબર 5નો વસૂલાત રિપોર્ટ નીકળશે. ઉપર આપેલા પ્રિન્ટ બટન પર ક્લિક કરવાથી A4 સાઇઝના પેપરમાં પ્રિન્ટ નીકળશે. ત્યારબાદ બાકી રજિસ્ટર પર ક્લિક કરો. તેમાં મહિનો પસંદ કરી પ્રક્રિયા પર ક્લિક કરવાથી તે મહિનાનો ફોર્મ નંબર 3 અને 5નો બાકી માંગણાનો રિપોર્ટ આપશે. ત્યારબાદ તારીખ રિપોર્ટ પર ક્લિક કરો. અહીંયા તારીખ આપી પ્રક્રિયા પર ક્લિક કરવાથી તે તારીખનો તારીખ રિપોર્ટ નીકળશે. ઉપર આપેલ પ્રિન્ટ બટન પર ક્લિક કરવાથી A4 સાઇઝના પેપરમાં પ્રિન્ટ નીકળશે.
ત્યારબાદ રોકડ કે બેંક સમરી રિપોર્ટ પર ક્લિક કરો. અહીં તારીખ આપી પ્રક્રિયા પર ક્લિક કરવાથી તે તારીખનો રોકડ અને બેંકનો 5 નંબર સાથેનો રિપોર્ટ આપશે. ઉપર આપેલા પ્રિન્ટ બટન પર ક્લિક કરવાથી A4 સાઇઝના પેપરમાં પ્રિન્ટ નીકળશે. ત્યારબાદ યાદી રિપોર્ટ પર ક્લિક કરો. અહીંયા તારીખ આપી પ્રક્રિયા પર ક્લિક કરવાથી તે તારીખનો રિપોર્ટ આપશે, જેમાં રજિસ્ટ્રેશન નંબર મુજબ માંગણું, વસૂલાત અને બાકીની આંકડાકીય માહિતી જોવા મળશે. ઉપર આપેલા પ્રિન્ટ બટન પર ક્લિક કરવાથી A4 સાઇઝના પેપરમાં પ્રિન્ટ નીકળશે.